ધોળામાં ગણેશ વિસર્જનની ઉજવણી ચાલી રહી છે। ડીજે અને ઢોલ નગારા સાથે ભવ્ય આતશબાજી સાથે શ્રીજીની વિદાય કરવામાં આવી રહી છે। માંડવીથી સુરસાગર તળાવ સુધી ગણેશજીની મૂર્તિની લાંબી કતાર જોવા મળી રહી છે। ગણેશજીની વિશાળ મૂર્તિઓની વિસર્જનની મોટી સંખ્યામાં યાત્રા નીકળી છે। गणेश विसर्जन महापर्व की यात्राओ है अत्यार निकलवा शुरुआत थी गई है। ओछू अत्यारे लहरीपुरा दरवाजा और वडोदरा प्रख्यात पौवावाली गली गणेश जी की आ विसर्जन यात्रा निकली। आप जो रहा छो कि विसर्जन यात्रा आयोजन करवामां आव्युं छे। अने सामान्य रीते मोड़ा आवती होय छे, परंतु आ वहेला ज आजे यात्राओ छे शुरू थई गई छे। अने बापाने विदाय आपवा माटे भक्तो पहोंची रह्या छे। बहेनो साथे वात करवानो प्रयत्न करूं, शुं कहो छो? बापाने विदाय आपवा निकळ्या छो रंगे चंगे, केवी रीते दस दिवस भक्ति करी? सारी रीते, बधी सारी रीते भक्ति करी, जे प्रमाणे थाय ए प्रमाणे बापानी भक्ति करी। दस दिवस केवा गया आजे विदाय आप? આજે વિદાય આપતા દુઃખ થાય છે, બાકી કોઈ સરસ ગઈ અમારી પણ। શું કહો છો? બાપાને વિદાય આપવા નીકળ્યા છો, આજે કેવું ફીલ થાય? એક તો દુઃખ ભી ફીલ થાય છે, પણ આ ભારતીય હિન્દુ ઉત્સવ છે ગણપતિનો, હવે દુઃખ ભેર પણ એમને વિદાય તો કરવા જ પડશે આપણે। એટલે આનંદની સાથે ભગવાન બધાને સુખ સમૃદ્ધિ અને બધાની સંકટો થાય એવી અમે ભગવાનને આશા રાખીએ છીએ। અને ભક્તો છે આખા વડોદરા શહેરને, લોકોને સુખ શાંતિ સમૃદ્ધિ મળે એના માટે થઈને પ્રાર્થના પણ કરી રહ્યા છે। પૌવાવાલી ગણીના ગણેશ છે, અને આપ જોઈ રહ્યા છો કે ડીજેના તાલે નાસ્તા ગાતા ત્યાં ભક્તો છે ગણપતિ બાપાને વિદાય આપવા માટે નીકળ્યા છે। વડોદરા શહેરમાં અનેક જગ્યાએ આવી જ રીતે ગણેશજીની વિસર્જન યાત્રા નીકળી રહી છે, અને ધામધૂમથી ભક્તિભાવપૂર્વક વિસર્જન યાત્રાઓ છે શરૂ થઈ ગઈ છે। કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા। વડોદરા વિસર્જન માટે ગણેશજીની વિશાળ મૂર્તિઓ પહોંચી નવલખી કૃત્રિમ તળાવમાં, તો ગણેશ વિસર્જન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે। તો વિશાળ ક્રેન લઈને ગણેશ વિસર્જન થઈ રહ્યું છે। પોલીસ અને કોર્પોરેશનની ટીમો આ તળાવ પર તૈનાત જોવા મળી રહી છે। વડોદરામાં ગણેશ વિસર્જનની ઉજવણી થઈ રહી છે। 5000થી વધુ ગણેશની મૂર્તિનું વિસર્જન થશે। શહેરના 4 કૃત્રિમ તળાવમાં વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે। પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે। 7000થી વધુ પોલીસ જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે। લેકિન અચ્છા લગ રહા હૈ, બાપા અપને ઘર જા રહે હૈ। જય ગણેશ। કેસે પૂરે 10 દિન કેસે બીતે જબ બાપા આપકે ઘર થે? પતા હી નહીં લગા મેં 10 દિન કેસે નિકલા। એકદમ તહેવાર જૈસે લગ રહા થા કે બાપા હૈ, કોઈ આયા હૈ। એકદમ ખૂબ મજા કરા, અમને ખૂબ ભક્તિ કરી બાપા કી। 10 દિવસ ગણપતિ બાપાને ખૂબ અમે લાડ લડાવ્યા, ખૂબ ભોજન પ્રસાદી કરાઈ, આરતી કરી, એમને ખૂબ લાડ લડાવ્યા। હવે હૃદય અમારું ભરી આવ્યું છે કે બાપાને હવે પાછા અમારે એમને પાછા વિસર્જન કરવાના છે। વિસર્જન કરવાનું મન તો થતું નથી, વિસર્જન કરવું પડશે, કઈ વાંધો નહીં। બાપા અમને બધાને આશીર્વાદ આપીને જજો કે અમારા ઘરનું, અમારા દેશનું, અમારા શહેરનું, બધાનું વિકાસ થાય। બધાને ખૂબ સારા આશીર્વાદ આપીને જજો, અને આવતા વર્ષે જલ્દી આવજો। આજે 10મા દિવસે ભગવાન શ્રીજીના વિસર્જનના પ્રક્રિયા ચાલુ છે, અને એને જ ભાગરૂપે હું અત્યારે ઇન્દ્રપ્રસ્થ સોસાયટી આવ્યા છું।
અહીંયા સોસાયટીમાં અમુક 4-5 વર્ષોથી એક આર્ટિફિશિયલ પોન્ડ બનાવવામાં આવેલા છે, જેમાં આજુબાજુના વિસ્તારમાં લોકો આવે છે અને વિસર્જન કરે છે. અત્યાર સુધી 500થી વધુ વિસર્જન થઈ ગયા છે. એના માટે સૌપ્રથમ તો સોસાયટીના ખૂબ આભાર માનું છું, અભિનંદન પણ આપું છું કે આ બેટરી સરસ વ્યવસ્થા અહીંયા માટે ઉભી કરી. આજે આપણા પૂરા સમગ્ર શહેરમાં અલગ અલગ તળાવ ઉપર, કૃત્રિમ તળાવ ઉપર જો અમુક જગ્યાએ નેચરલ જગ્યા તળાવમાં બી વિસર્જનની પ્રક્રિયા થઈ રહી છે અને આપણા સમગ્ર પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય, શાંતિપૂર્ણ થાય એના માટે અમારા કોઈ 6200 જેટલા જો પોલીસના જવાનો અને ટ્રાફિકના જવાનો, હોમગાર્ડ્સના જવાનો, સ્ટેટ રિઝર્વ પોલીસના 6 કંપનીઓ, રેપિડ એક્શન ફોર્સને 1 કંપની, સીઆરપીએફને 1 કંપની તૈનાત કરવામાં આવેલી છે.